નમસ્કાર મિત્રો, હું છું કીર્તન મહેતા અને આપ જોઈ રહ્યા છો ArtistisMad YouTube ચેનલ પર રવિવારનો એક ખાસ ઇન્ફોર્મેટિવ એપિસોડ। મિત્રો, તમે ઘણા બધા જાણો છો કે ATM કાર્ડ, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ એવું બધું તમે બધા સાંભળ્યું હશે, પરંતુ મિત્રો આ બધું સાંભળતાની સાથે જ તમને મગજમાં થાય આ બધા વચ્ચે ડિફરન્સ શું છે, એટલે કે ATM કાર્ડ શું કામ કરે છે, ડેબિટ કાર્ડ શું કામ કરે છે અથવા તો ક્રેડિટ કાર્ડ શું કામ કરે છે। મિત્રો, તમે ઘણા બધા અમુક વસ્તુ તો જાણી હશે, પરંતુ આજે હું તમને ત્રણેય વિશે જણાવી દઉં કે આ દરેક વસ્તુ કઈ રીતે કામ કરે છે। એટલે કે દરેક વસ્તુનો ઉપયોગ તો ઘણી બધી રીતે સરખો જ છે, પરંતુ એમાં થોડો જે ડિફરન્સ છે તે શું છે। તો મિત્રો આવો જોઈએ કે ATM કાર્ડ, ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડમાં શું ડિફરન્સ છે। મિત્રો, ATM કાર્ડની મદદથી મિત્રો આપણે ફક્ત ATM મશીન જે હોય છે તેમાંથી જ રૂપિયા કાઢી શકીએ છીએ અને આપણું કાર્ડ એ બેંક જોડે જોડાયેલું હોય છે, એટલે કે આપણા ખાતામાં જેટલા રૂપિયા હોય છે તેટલા રૂપિયા આપણે ATM કાર્ડમાંથી કાઢી શકીએ છીએ। પરંતુ મિત્રો આપણે તેનાથી બેંક પાસેથી કોઈ પણ પ્રકારનું ઉધાર નથી લઈ શકતા, એટલે કે બેંક પાસેથી કોઈ પણ પ્રકારના પૈસા આપણા જે એકાઉન્ટમાં હોય છે તેનાથી વધારે લઈ શકતા નથી। મિત્રો, હવે એવી જ રીતે ડેબિટ કાર્ડ, મિત્રો ડેબિટ કાર્ડ એ ATM કાર્ડ જેવું જ સરખું હોય છે, એટલે કે જોવા જઈએ તો બંને દેખાવમાં સરખા જ આપણને દેખાય છે, પરંતુ મિત્રો તેમાં ખાલી ફક્ત ફેર એટલો હોય છે, એટલે કે ડિઝાઇનમાં ફેર એટલો હોય છે કે તેમાં આગળની સાઈડ, એટલે કે ડેબિટ કાર્ડમાં આગળની સાઈડ રૂપે, માસ્ટર અથવા તો વિઝા કાર્ડનો લોગો આપણને જોવા મળે છે। અને મિત્રો જેવી રીતે તમે ATM કાર્ડની મદદથી ATM મશીનમાંથી જ ફક્ત રૂપિયા કાઢી શકો છો, એવી રીતે આમાં તમે ATM મશીનમાંથી તો રૂપિયા કાઢી જ શકો છો, તેમ છતાં તમે કોઈ પણ જગ્યાએ ઓનલાઈન પેમેન્ટ માટે આ કાર્ડનો ઉપયોગ કરી શકો છો અથવા તો કોઈ પણ જગ્યાએ તમે તેને સ્વાઇપ કરી શકો છો, એટલે કે તમે કોઈ પણ મોલમાં કે કશે પણ કંઈ પણ વસ્તુ ખરીદો છો ત્યારે તમે તેને સ્વાઇપ કરીને પણ પૈસા આપી શકો છો। મિત્રો, હવે આવે છે ક્રેડિટ કાર્ડ। ક્રેડિટ કાર્ડ પણ ATM અથવા તો ડેબિટ કાર્ડ જેવું જ હોય છે, પરંતુ મિત્રો જેવી રીતે તમે ATMમાંથી ને એમાંથી પૈસા કાઢી શકો છો એવી જ રીતે તમે આનાથી પણ અમુક લિમિટ સુધી પૈસા કાઢી શકો છો। અને મિત્રો તમે ક્રેડિટ કાર્ડની મદદથી બેંક પાસે ઉધાર પણ લઈ શકો છો, એટલે કે મિત્રો અમુક પૈસા તમારા એકાઉન્ટમાં નથી તેના છતાં પણ અમુક લિમિટ સુધી તમે તેની પાસેથી વધારે રૂપિયા લઈ શકો છો, એટલે કે બેંક પાસેથી પૈસા ઉધાર લઈ શકો છો જે તમારે તેને વાપરીને પાછા આપવાના હોય છે। અને મિત્રો જ્યારે તમે આજે પૈસા એ વાપરીને પાછા નથી આપી શકતા તો બેંક તેના ઉપર લાગતું વ્યાજ તો લેશે જ, એટલે કે તમારા જે કુલ મુદ્દલ તથા વ્યાજ તે તો લેશે જ, એની સાથે સાથે તમે જેટલા રૂપિયા બેંક પાસેથી લીધા હતા એટલા પણ પાછા લેશે। હા મિત્રો, એટલે કે તમે એક લિમિટથી વધુ રૂપિયા લઈ શકો નહીં, પરંતુ જેટલા રૂપિયા લીધા છે એટલા તમારે બેંકને અવશ્ય પાછા કરવાના રહેશે। તો મિત્રો આ હતા એકદમ નાના ડિફરન્સ, એટલે કે તમને ટૂંકમાં સમજ પડે કે ATM કાર્ડ, ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ વચ્ચે શું ડિફરન્સ છે, એટલા માટે આ એક હતું નાનકડું વિડીયો। તો મિત્રો મળીએ આવતા વિડીયોમાં। જો આપને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, જો આપને અમને કંઈક જણાવવું છે તો કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો। અને મિત્રો તમે જો ચેનલ પર નવા આવી ગયા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી અમારી દરેક વિડીયોની અપડેટ તમને મળતી રહે। અને મિત્રો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ।